વેલકમ બેક ટુ અવર યુટ્યુબ ચેનલ. તો આજના આ વિડીયોમાં આપણે રસોડામાં આપણે જે કંઈ પણ કામ કરીએ છીએ તેને અંગ્રેજીમાં શું કહેવાય, તેના માટે કયા શબ્દો વપરાય છે તેના વિશે જોઈશું. અને જે શબ્દો કહેવાય છે તેને ક્રિયાપદ કહે છે અને અંગ્રેજીમાં તેને વર્બ્સ કહે છે. તો ચાલો શરૂઆત કરીએ, જેથી કરીને આપણે જ્યારે પણ અંગ્રેજી બોલવાની અથવા તો અંગ્રેજી શીખવાની શરૂઆત કરીએ ત્યારે તે ક્રિયાપદનો ઉપયોગ સારી રીતે કરી શકીએ. તો ચાલો શરૂઆત કરીએ. રસોઈ કરવી. તો સૌથી પહેલાં તો ક્રિયાપદ છે રસોઈ કરવી, જેને અંગ્રેજીમાં કહેવાય છે કુક. કુક. કાપવું. કાપવું. તો તેને અંગ્રેજીમાં કહેવાય છે કટ. કટ. શાકભાજી કાપી રહ્યા હોય, સમારી રહ્યા હોય તો તેને કટ કહેવાય. કાતરી પાડવી એટલે ગોળ ગોળ કાપે ને તેને, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે સ્લાઈસ. સ્લાઈસ. તો આપણે બનાવતા જઈશું, ટમેટાની સ્લાઈસ હોય, ક્યારેક ડુંગળીની હોય, તો એને ગોળ ગોળ કાપેલા હોય તેને સ્લાઈસ કહેવામાં આવે છે. સ્લાઈસ. ઝીણા ઝીણા કટકા અથવા તો છૂંદો કરવો. ઝીણા ઝીણા કટકા કરવા, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ચોપ. ચોપ. આઈ એમ ચોપિંગ ધ લીવ્સ. પછી છીણવું. છીણવું. તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ગ્રેટ. ગ્રેટ એટલે ખમણવું, મતલબ ઝીણો ઝીણો સોલ કરીએ ને તેને અંગ્રેજીમાં કહેવાય છે ગ્રેટ. ગ્રેટિંગ. વાટવું. તો મસાલો વાટવાનું હોય છે તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ક્રશ. ક્રશ. છાલ ઉતારવી. તો કોઈ પણ વસ્તુની આપણે જ્યારે છાલ ઉતારીએ છીએ તો તેને અંગ્રેજીમાં કહેવાય છે પીલ. પીલ. પીલ ઓફ ધ પોટેટોઝ, પીલ ઓફ ધ બનાના, એવી રીતે એમ. છૂંદવું. છૂંદવું. તો કંઈક વસ્તુ બનાવવાની હોય તો ત્યારે આપણે ઘણી વખત બટેટાને છૂંદીએ છીએ તો તેને અંગ્રેજીમાં કહેવાય છે મેશ. મેશ. બાજુમાં તમે ચિત્રમાં જોઈ શકો છો કે મેશ કોને કહેવાય એમ. નિચોડવું. નિચોડવું. તો તેને અંગ્રેજીમાં કહેવાય છે સ્ક્વીઝ. સ્ક્વીઝ. ઘણી વખત આપણે લીંબુ નીચોડતા હોય, દ્રાક્ષ નીચોડતા હોય, ઘણી બધી વસ્તુ છે જેને આપણને નીચોડવાની ફરજ પડે છે, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે સ્ક્વીઝ. સ્ક્વીઝ. દળવું. દળવું એટલે અનાજને પીસવાનું હોય એની વાત થાય છે, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ગ્રાઇન્ડ. ગ્રાઇન્ડ. જે અનાજને દળવાની પ્રક્રિયા થાય તેને ગ્રાઇન્ડ કહેવાય. ગ્રાઇન્ડ. ચાળવું. ચાળવું. તો લોટ બાંધતા પહેલાં લોટને ચાળે છે તેને અંગ્રેજીમાં કહેવાય છે શિફ્ટ. શિફ્ટ. રેડવું એટલે કોઈ પ્રવાહી કોઈ બીજા પાત્રમાં રેડવું, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે પોર. પોર. ગૂંથવું. ગૂંથવું. તો લોટને ગૂંથવાનું હોય છે, મતલબ પહેલાં લોટને ચાળવાનું હોય છે, લોટને ચાળીને પછી એમાં પાણી નાખ્યું એને પોર રેડવું કહેવાય. રેડવું એટલે પાણી રેડવું એને પોર કહેવાય. પછી હવે લોટને ગૂંથવાનો મતલબ લોટને બાંધવાની પ્રક્રિયા થાય છે, તો એને અંગ્રેજીમાં કહેવાય છે નીડ. નીડ ધ ફ્લોર. નીડ. કે સાયલન્ટ રાખવાનું. પછી હવે લોટ બંધી જાય પછી એને સપાટ કરવાનું, તો એ સપાટ કરવું તેને અંગ્રેજીમાં કહેવાય છે ફ્લેટન. ફ્લેટન. હવે લોટને સપાટ કરીને આપણે રોટલી વણીએ છીએ તો વણવું. વણવાને અંગ્રેજીમાં કહેવાય છે રોલ આઉટ. રોલ આઉટ. વણવાનું અંગ્રેજી થાય છે વીવ, પરંતુ જ્યારે રોટલી વણવાની વાત હોય ત્યારે રોલ આઉટ કહેવામાં આવે છે. સળગાવવું. સળગાવવું. તો તેને અંગ્રેજીમાં કહેવાય છે લાઇટ. લાઇટ ધ ફાયર. લાઇટ. પછી રોટલી તૈયાર થઈ જાય પછી એને પૂરી બનાવવા માટે તળવામાં આવે છે
તો તળવાને અંગ્રેજીમાં કહેવામાં આવે છે ફ્રાય, ફ્રાય. ફેરવવું, તો રોટલીને ઘણીવાર ફેરવવામાં આવે છે એ બંને બાજુ શેળવવા માટે, તો તેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે ફ્લિપ, ફ્લિપ. બાજુમાં તમે જોઈ શકો છો કેવી રીતના ફ્લિપ થાય એમ. તળવું એટલે ગરમ તેલ હોય અને ઝડપથી તળી લેવું, તો એના માટે અંગ્રેજીમાં પાછો બીજો શબ્દ વપરાય છે, તો તેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે સોટે, સોટે. ઉકાળવું, તો ઘણી બધી વસ્તુ એવી જેને ઉકાળવાની ફરજ પડે, તો તેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે બોઇલ, બોઇલ, બોઇલ એટલે ઉકાળવું. શેકવું, શેકવું, તો ઘણી વસ્તુ એવી પણ હોય છે જેને શેકીને પણ ખાઈ શકાય છે, તો તેના માટે અંગ્રેજીમાં વપરાય છે બેક, શેકવું એટલે બેક. ભઠ્ઠીમાં પકવવું, કોઈ વસ્તુને સપાટીને બાળીને પકવવાની ફરજ પડે, તો તેને માટે અંગ્રેજીમાં શબ્દ વપરાય છે રોસ્ટ, રોસ્ટ. બાફવું, બાફવું, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે સ્ટીમ, સ્ટીમ. તોડવું, તોડવું, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે બ્રેક, બ્રેક. ગરમી આપવી, તો કોઈ વસ્તુને ગરમી આપવી મતલબ નીચેથી ગરમ કરવું એમ, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે હીટ, હીટ. હીટ, હીટ એટલે ગરમી થાય અને હીટ એટલે ગરમી આપવી પણ થાય, તો નામ અને વર્બ બંને રીતે વપરાય છે. હલાવવું, તો વસ્તુ ચોટી ન જાય એટલા માટે હલાવવી જરૂરી છે, તો હલાવવું તેને અંગ્રેજીમાં કહેવાય છે સ્ટર, સ્ટર. પડ બનાવવા, તો અમુક વસ્તુ એવી હોય જેના ઘણા બધા પડ પણ બને છે, જેમ કે કેક, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે લેયર, લેયર. ભેળવવું, ભેળવવું, એટલે ઘણી બધી એવી વસ્તુ એને એક પછી એક નાખીને પછી તેને સરખી રીતે ભેળવવામાં આવે છે, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે મિક્સ, મિક્સ. એક પ્રકારનું મિશ્રણ કરવું એમ. ઉમેરવું, ઉમેરવું, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે એડ, એડ. જેમ કે મીઠું ઉમેરવું, મસાલા ઉમેરવા, તો તેને અંગ્રેજીમાં એડ કહેવાય, એડ ધ સોલ્ટ, એડ ધ. છાંટવું, તો ઘણી વસ્તુ એવી પણ હોય છે જેને વસ્તુ તૈયાર થયા પછી ઉપરથી છાંટવાની હોય છે, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે સ્પ્રિંકલ, સ્પ્રિંકલ. એક ચપટી ભરીને ઉમેરવું, તો એક ચપટી ભરીને ઉમેરવાની ઘણી પણ વસ્તુ હોય છે, તો તેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે પિંચ, પિંચ. ફેલાવવું, ફેલાવવું અથવા તો લગાવવું, તો તેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે સ્પ્રેડ, સ્પ્રેડ. ચાખવું, ચાખવું, તો તેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે ટેસ્ટ, ટેસ્ટ. ઢાંકવું, તો કોઈ વસ્તુને ઢાંકવાની ફરજ પડે, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે કવર, કવર. વજન કરવો, વજન કરવો, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે વેઇઝ, વેઇઝ. માપવું, માપવું, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે મેઝ્યોર, મેઝ્યોર. આમ સર્પાકાર બનાવવું, એટલે કોઈ વસ્તુ એવી હોય એને આમ સર્પાકાર આકારમાં રૂપ આપવું, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે વેપ, વેપ. નિતારવું, નિતારવું, તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ડ્રેઇન, ડ્રેઇન. મિશ્રણ કરવું, મિક્સ કરવું એમ, મિશ્રણ, તો તેને બ્લેન્ડ. મિશ્રણ એટલે મિક્સ થાય, અને બ્લેન્ડ, બ્લેન્ડનો અર્થ મિશ્રણ કરવું જ થાય છે, એકબીજાના સમાનાર્થી છે, પણ બ્લેન્ડરમાં કરાય. કોતરવું, તો અમુક વસ્તુ એવી હોય જે કોતરી કોતરીને ખાતા હોય ઘણા બધા લોકો હોય, તો કોતરવું તે તેને કહેવાય કાર, કાર. ચોસલા કરવા,
તો સરખા વિભાગમાં કાપવું તેને કહેવાય છે ચોસલા. તો સરખા વિભાગમાં કાપવું તેને કહેવાય છે ચોસલા કરવા. તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ડાઈસ. મેક ધ ડાઈસ. ઓગળવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે મેલ્ટ. સજાવટ કરો અથવા તો સજાવટ કરવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ડેકોરેટ. ઠંડુ કરવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે કોલ્ડ. ઠંડુ કરીને જામ કરવું એટલે બરફ કરવો તો તેને અંગ્રેજીમાં કહેવાય છે રેફ્રિજરેટ. એટલે જ રેફ્રિજરેટરમાં થાય છે. ફ્રીજ એટલે પણ ઠંડુ થાય છે. ધાર કાઢવી તો તેને અંગ્રેજીમાં કહેવાય છે શાર્પન. ડૂબવું અથવા તો ડૂબાડવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે ડીપ. એટલે બોરીને ખાવું એમ, ડીપ. મૂકવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે પુટ. એક જ દિશામાં હલાવવું તો તેને અંગ્રેજીમાં કહેવાય છે વિસ્ક. ઘૂંટડે પીવું એટલે તેને અંગ્રેજીમાં કહેવાય છે સીપ. પીરસવું તેને અંગ્રેજીમાં કહેવાય છે સર્વ. વિસળવું અથવા તો ખંગાળવું અથવા તો સાફ કરવું, ધોવું તો બધા સમાનાર્થી શબ્દો છે. તેને અંગ્રેજીમાં કહેવાય છે રાઇન્સ. કાઢી નાખવું મતલબ કચરો કાઢવો એમ તો તેને અંગ્રેજીમાં કહેવાય છે રિમૂવ.